દુનિયામાં કેટલા બધા માણસો છે? શું આપણે બધા માણસોને ઓળખીએ છીએ? ના, આમાંથી અમુક માણસોને જ ઓળખીએ છીએ. અને જે માણસોને આપણે નજીકથી ઓળખીએ છીએ એ છે આપણો પરિવાર. પરિવાર શું હોય છે? એ માણસો જેની સાથે આપણે રહીએ છીએ, જેમની સાથે આપણો સંબંધ છે. દુનિયામાં આવા ઘણા બધા પરિવાર છે. બાળકો, યાદ છે પ્રકરણ 4માં આપણે રાજુના પરિવારને મળ્યા હતા. રાજુના પરિવારમાં કોણ કોણ છે? જુઓ અને યાદ કરો. આ છે રાજુની મમ્મી, તેના પપ્પા, તેની નાની બહેન દીપિકા અને દાદી. રાજુના પરિવારમાં કુલ 5 સભ્યો છે. હા બાળકો, શું તમને પુષ્પા યાદ છે? પુષ્પા રાજુના ઘરે કામ કરવા માટે આવે છે. પુષ્પાના પરિવારમાં કોણ કોણ છે? તેમના પરિવારનો ફોટો જોઈને આપણે યાદ કરીએ. આ છે પુષ્પાની મમ્મી અને તેના પપ્પા. આ છે તેના નાના 2 ભાઈ અને આ છે તેની બહેન. પુષ્પાના ઘરમાં તેના કાકાનો છોકરો પણ રહે છે. કાકાનો છોકરો રોજિંદા કામ માટે જાય છે. પુષ્પાના પપ્પા ધોબી છે અને મમ્મી ઇસ્ત્રીનું કામ કરે છે, જેમાં તેનો નાનો ભાઈ પણ મદદ કરે છે. ઘરના બધા જ નાના બાળકો શાળામાં જાય છે. પુષ્પા રાજુના ઘરેથી કામ પૂરું કરીને જતી વખતે રિક્ષાનો ઉપયોગ કરે છે. આજે તેણે જે રિક્ષાવાળાને બોલાવ્યો હતો તેનું નામ આશિફ છે. પુષ્પાને તેના ઘરે ઉતારીને આશિફ પોતાના ઘર તરફ જવા નીકળ્યો. આશિફના ઘરે કુલ 3 સભ્યો છે. તે પોતે, તેની પત્ની અસ્મા અને તેમની નાની દીકરી હિના. હિનાને આશિફ અને અસ્માએ દત્તક લીધી છે અને તે તેને ખૂબ જ લાડ કરે છે. આશિફના ઘરની નીચે એક કરિયાણાની દુકાન છે. તેને બાલાજી ચલાવે છે. તે પોતાની દીકરી રમ્યાની સાથે દુકાનની પાછળ જ રહે છે. થોડા સમય પહેલા એક અકસ્માતમાં તેમની પત્નીનું અવસાન થયું હતું. અકસ્માતના કારણે બાલાજીના ડાબા પગ પર પણ ઘા થયો હતો. તેના કારણે તેમને ચાલવામાં તકલીફ પણ થતી હતી. રમ્યા તેના પપ્પાનું ખૂબ જ ધ્યાન રાખે છે અને દુકાનના કામમાં પણ મદદ કરે છે. જોયું બાળકો, કેટલા અલગ અલગ પ્રકારના પરિવાર હોય છે. કોઈ મોટા, કોઈ નાના અને અલગ અલગ પ્રકારના સભ્યો વાળા. તમે પણ તમારી આજુબાજુ અલગ અલગ પ્રકારના પરિવાર જોયા હશે. તમારા મિત્રો સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરવો કે તેના પરિવારમાં કોણ કોણ છે અને તે બધા પરિવારમાં એકબીજાની મદદ કેવી રીતે કરે છે.